ઓ ઘર જય માતાજી મિત્રો, આજે આપણે ડેમોમાં જોઈએ એવું સ્ટેટસ બનાવતા શીખીશું મિત્રો। તેના માટે આપણે એલાઇટ મિશન એપની જરૂર પડશે। અને હા, ચેનલ પર નવા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો। તો ચલો હવે આપણે એલાઇટ મિશન એપ ઓપન કરીશું મિત્રો। એપ ઓપન કર્યા પછી આવું ઇન્ટરફેસ આવશે મિત્રો। પ્લસનું આઇકન દબાવી દેવાનું આપણે અને ફૂલ સ્ક્રીનમાં સ્ટેટસ બનાવવાનું છે આપણે મિત્રો। એટલે આપણે પેનવાળા આઇકન પર ટચ કરી દેવાનું, 1080 તેવી ચાલી કરી લેવાનું અને ક્રિએટ પ્રોજેક્ટ પર ઓકે આપી દેવાનું। હવે આપણે એક ફોટો લઈ લઈશું મિત્રો। ફોટો લેવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું, ઇમેજ એન્ડ વિડીયોમાં જવાનું મિત્રો, વ્યૂ ઓલમાં જવાનું, પ્લસનું આઇકન દબાવી દેવાનું આપણે મિત્રો, 3 ડોટ પર ઓકે આપી દેવાનું અને ફિલ સ્ક્રીન કરી લેવાનું મિત્રો। હવે આપણે એક સોંગ લઈ લઈશું મિત્રો। સોંગ લેવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું, ઓડિયોમાંથી લઈ શકો છો, ઇમેજ એન્ડ વિડીયોમાંથી તમે પણ લઈ શકો છો મિત્રો। હું ઇમેજ એન્ડ વિડીયોમાંથી લઈ લઉં છું। 3 ડોટ પર ઓકે આપવાનું મિત્રો, એક્સ્ટ્રા ઓડિયો કરી લેવાનું, વિડીયો પર ટચ કરી ડિલીટના ઓપ્શન પર ટચ કરી દેવાનું મિત્રો। એટલે વિડીયો ડિલીટ થઈ જશે ને આપણું MP3 સોંગ આવી જશે। સોંગની છેલ્લે આવી જવાનું, ફોટા પર ટચ કરવાનું મિત્રો અને આ ઓપ્શન દબાવી દેવાનું, એટલે ફોટો પણ છેલ્લે આવી જશે આપણો। હવે ફોટામાં ઇફેક્ટ લગાવીશું મિત્રો, બ્લરવાળી। ઇફેક્ટ લગાવવા માટે ઇફેક્ટમાં જઈશું, એડ ઇફેક્ટમાં જઈશું, બ્લરમાં જઈશું, ગેસીન બ્લરમાં ઓકે આપવાનું 3જા નંબરના ઓપ્શન પર મિત્રો, સ્ટાન્ડર્ડ સેટિંગમાં ઓકે આપી દેવાનું અને આને થોડું ઓછું કરી લેવાનું આપણે, તમારી રીતે સેટ કરી લેવાનું મિત્રો। હું આટલું રાખું છું। બેક જતું રહેવાનું મિત્રો। બેક ગયા પછી આપણે રેન ડ્રોપવાળી વરસાદ પડે એવી ઇફેક્ટ લગાવીશું મિત્રો। ઇફેક્ટ લગાવવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું, ઇમેજ એન્ડ વિડીયોમાં જવાનું, વ્યૂ ઓલમાં જવાનું મિત્રો। ઇફેક્ટની લિંક આપી દઈશ મિત્રો, તમારે ડાઉનલોડ કરી લેવાનું। પ્લસનું આઇકન દબાવી દેવાનું મિત્રો। મૂવ એન્ડ ટ્રાન્સફોર્મમાં જઈશું, 3જા નંબરના ઓપ્શન પર જઈ ઝૂમ કરી લેવાનું મિત્રો આને। એક જતા રહીશું, બ્લીડિંગ એન્ડ ઓપેસિટીમાં ઓકે આપવાનું મિત્રો, લાઇટ એન્ડમાં જવાનું, સ્ક્રીન કરી લેવાનું। હવે આપણે ટેક્સ લખીશું મિત્રો। ટેક્સ લખવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું, ટેક્સવાળા પર ઓકે આપી દેવાનું। કલર આપણે આનો વ્હાઇટ કરી લઈશું મિત્રો। સાઈઝ પણ ફોન્ટ વધારે લઈશું, ફોન્ટ પણ આપણે ચેન્જ કરી લેવાનું મિત્રો। ઓકેના આઇકન પર ટચ કરી દેવાનું મિત્રો। બોર્ડર એન્ડ શેડોમાં જઈશું મિત્રો, 3જા નંબરના ઓપ્શન પર જઈ શેડો ઓન કરી લેવાનું આપણે, બેક જતા રહેવાનું, મૂવ એન્ડ ટ્રાન્સફરમાં ઓકે આપવાનું મિત્રો। આમાં સેટ કરી લઈશું, 3જા નંબરના ઓપ્શન પર જઈ થોડો ઝૂમ કરી લેવાના છે, બેક જતું રહેવાનું મિત્રો અને લાઈન જેટલા સુધી હોય તેટલા સુધી આપણે ખેંચી લઈશું। સ્પીડવાળા પર ઓકે આપવાનું મિત્રો અને આ ઓપ્શન દબાવી દેવાનું, એટલે આપણી લાઈન જેટલા સુધી છે તેટલા સુધી આવી જશે। હવે ઇફેક્ટ લગાવીશું મિત્રો। ઇફેક્ટ લગાવવા માટે ઇફેક્ટમાં જઈશું, એડ ઇફેક્ટમાં જઈશું, ટેક્સવાળા પર ઓકે આપવાનું મિત્રો, ટેક્સ સ્પેસિંગમાં ઓકે આપી દેવાનું, સ્ટાન્ડર્ડ સેટિંગ પર ઓકે આપવાનું, લેટર સ્પેસિંગમાં આપણે 3% કરી લેવાનું મિત્રો અને લાઇન સ્પેસિંગમાં આપણે 72.7% કરી લેવાનું મિત્રો।
બેક જતું રહેવાનું મિત્રો। બેક ભાઈ આ જોઈએ ઇફેક્ટ લગાવીશું મિત્રો। ઇફેક્ટ લગાવવા માટે ઇફેક્ટમાં જઈશું, એડ ઇફેક્ટમાં જઈશું, ફરીથી ટેક્સ્ટવાળા પર ઓકે આપવાનું મિત્રો। ટેક્સ્ટ ટ્રાન્સફોર્મમાં ઓકે આપી દેવાનું મિત્રો। સ્ટાન્ડર્ડ સેટિંગ પર ઓકે આપી દેવાનું। ટેક્સ્ટ ટ્રાન્સફોર્મ પર ઓકે આપી લાઇનની પહેલાં આવી જવાનું અને પ્લસનો આઇકન આપી દેવાનું એક મિત્રો। પ્લસમાં 2.6 કરી લેવાનું મિત્રો। લાઇનની આગળ જતું રહેવાનું થોડું, પ્લસનો આઇકન આપી દેવાનું મિત્રો અને આને 100 કરી લેવાનું। કોમ્પોનેન્ટ પર ઓકે આપવાનું મિત્રો। સ્કેલ પર ઓકે આપવાનું મિત્રો। માઇનસમાં 0.60 કરી લેવાનું આપણે। સ્ટ્રેચમાં ઓકે આપવાનું 6.00 કરી લેવાનું મિત્રો આપણે। આલ્ફામાં આપણે માઇનસમાં 1000 કરી લેવાનું। ઇનમાં આ બાજુ આમ કરી લેવાનું અને આઉટને આ બાજુ આમ કરી લેવાનું મિત્રો। ઓવરલેપમાં ઓકે આપવાનું 500% કરી લેવાનું મિત્રો આપણે। નીચે જઈશું, રેન્ડમ બોર્ડર ઓન કરી લેવાનું મિત્રો આપણે। બેક જતા રહીશું। બેક ગયા પછી ઇફેક્ટ હજુ એક લગાવવાની છે આપણે મિત્રો। ઇફેક્ટમાં જઈશું, એડ ઇફેક્ટમાં જઈશું, કલર એન્ડ લાઇટમાં જઈશું, RGB સ્પ્લિટવાળા પર ઓકે આપવાનું મિત્રો। સ્ટાન્ડર્ડ સેટિંગ પર ઓકે આપી દેવાનું। RGB સ્પ્લિટ પર ઓકે આપવાનું મિત્રો। લાઇનની પહેલાં આવી જવાનું મિત્રો આપણે। પ્લસનું આઇકન કાપી દેવાનું। 0.02 કરી લેવાનું મિત્રો આપણે। આગળ જતું રહેવાનું લાઇનની પ્લસનું આઇકન આપી અને 0 કરી લેવાનું મિત્રો। બેક જતું રહેવાનું મિત્રો। આપણી ઇફેક્ટ લાગી ગઈ છે। બીજી લાઈન લખવા માટે આ લાઈન પર ટચ કરવાનું મિત્રો। કોપીવાળા પર જવાનું, કોપી લેયર કરવાનું, ફરીથી આના પર જવાનું અને પેસ્ટ લેયર કરી લેવાનું મિત્રો। લાઈન પર ટચ કરી એડિટમાં જઈ બીજી લાઈન લખી લેવાની મિત્રો। કટ કરી હું લાઈન લખી લઉં છું। ઓકેના ઓપ્શન પર ટચ કરી દેવાનું મિત્રો આપણે। બેક જતું રહેવાનું। આ રીતે કોપી પેસ્ટ કરીને આપણે લાઈન લખી લેવાની મિત્રો। હું તમને પ્લે કરીને બતાવી દઉં। વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો। જય માતાજી।